अन्याय न करे ते माटे पण विलनु होवु जरूरी छे। आ उपरांत व्यक्तिना मृत्यु अगाउ पोताना गुजरी गयेल पुत्र पुत्रीना वारसदारो अंगे योग्य काळजी लई शकाय छे विलथी। व्यक्तिना मृत्यु पछी अपरणित पुत्री के परणित पुत्रीओ माटे योग्य गोठवण करी शकाय जेथी विवाद के दावादीवना प्रकरणों टाळी शकाय छे। हालना संजोगोमां आपणे बधा ज जाणीए छे के थई गयेला दस्तावेज थनार दस्तावेजमां दीकरा दीकरी दीकरीओ पोतानो हक छे एम करीने दावा करे अने पछी भाई बहनों वच्चे खूब मोटी तकरार थाय छे अने पछी बोलवा चालवाना व्यवहार पण तूटी जाय छे। विल द्वारा महत्वना लाभ वारसोने ए रहे छे के एमने जे मिलकत रोकड़ दागीना के स्थावर के जंगम स्वरूपे जे विल द्वारा मळे छे तेनो दस्तावेजी आधार रहे छे। दाखला तरीके मरनारना वारसने तेना विल द्वारा 20 तोला के 25 तोला सोनू मळ्यु होय तो तेने कोई पण सत्तावाळा पूछे के आ सोनू क्यांथी आव्यु तो ते विलनो हवालो आपी सके छे। अने आ रीते व्यक्ति ना पोताना जीवन में एकाउंटेड के अनएकाउंटेड जे कई मिलकतो होय ते विल थी जो वारसों ने ट्रांसफर करे तो वारसों माटे ए मिलकत एकाउंटेड थई जाय छे। एटले आ विषय रविन्द्र भाई नो छे हुं मानुं छुं के एमां ए जरूर थी ऊंडाण थी कहेशे पण ब्लेक ना व्हाइट ना करवानो आ एक सौथी सारामां सारानो उपाय छे। ઘણીવાર એવો દાખલા જોવામાં મળે છે કે બાપ પાસે 5000 ની મૂડીપણની હોય અને વિલમાં 5 કરોડનું દાન એના વારસોને આપે, અગમચેતી કરી લે કે આ રકમ જ્યારે બી મારી પાસે બેંકને આવશે ત્યારે વ્હાઈટ થઈ જશે। પોતાના મૃત્યુ બાદ પોતાના વારસદારોને વારસામાં મળેલી મિલકત સરકારી દફતર ઇન્કમ ટેક્સ કે અન્ય કાયદા અન્વયે વારસદારોને પોતાના નામ ચડાવવામાં કોઈ તકલીફ કે મુશ્કેલી અને મળવાપાત્ર લાભો શંકા રહિત અને સરળતાથી મેળવી શકે છે। આ વિલ શા માટે કરવું જોઈએ તેની આછી સમજણ હતી। હવે વિલ કોણ બનાવી શકે? સગીર ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ, याने के 18 वर्ष थी ऊपर नी कोई पण व्यक्ति के जे अस्थिर मगज नो न होय ते विल बनावी सके छे। कुवारी के परणी स्त्री पण पोतानु वसियतनामु बनावी सके छे। असक्त, बीमार, वृद्ध अने अंध व्यक्ति पण वसियतनामु बनावी सके छे। હવે કાયદેસરના વિલ માટે આવશ્યક ગુણો ઘટકો કયા? વિલ વસિયતનામાનો દસ્તાવેજ કાગળ પર હાથથી લખેલ કે ટાઈપ થયેલ હોવો જોઈએ। 1925 પહેલા ઇન્ડિયન સક્સેશન એક્ટ આવ્યા તે પહેલા હિન્દુ વ્યક્તિ પણ મૌખિક વિલ કરી શકતી હતી, પણ 1925 ઇન્ડિયન સક્સેશન એક્ટ અમલમાં આવ્યા પછી હિન્દુઓને મૌખિક વિલને માન્યતા આપવામાં આવી નથી। એટલે 1925 પછી એટલે હાલના સંજોગોમાં વિલ લેખિત હોવું જરૂરી છે। વસિયતનામાના દસ્તાવેજ પર વસિયત કરનારે જાતે સહી કરેલી હોવી જોઈએ। જો વસિયત કરતા સહી કરવા સક્ષમ ન હોય તો તેના અંગૂઠાના નિશાન અથવા જો અંગૂઠાનું નિશાન ન કરી શકે તો અન્ય નિશાન કરવું જરૂરી છે। વિલ વસિયતનામા પર બે પુખ્ત વયની વ્યક્તિઓની સાક્ષી તરીકે સહીઓ હોવી જરૂરી, યાને કે ફરજિયાત છે। વિલના સાક્ષીઓએ વસિયત કરનારને વસિયતનામા પર સહી કરતા જોયેલા હોવા જોઈએ। એટલે વસિયત જ્યારે થતી હોય તો એ સાક્ષીની રૂબરૂમાં વિલ થયેલું હોવું જોઈએ, વસિયત કરનારે સાક્ષીઓની રૂબરૂમાં સહી કરેલી હોવી જોઈએ। વિલના સાક્ષીઓએ
वसियत करता ने हाजरी में सही करेली हो साक्षीओ पण वसियत करना रूबरू में सही करते अने वसियत करता साक्षीओ रूबरू में सही करते। हालना संजोगों में विल ना दस्तावेज ना दरेक पाना पर वसियत करना अने साक्षीओ सही जरूरी अथवा सलाह भरेलू छे, एडवाइजेबल। एक्जिक्यूटर ये विल में नक्की करवामां आवे ते अने बेनिफिशियरे साक्षी तरीके सही करवानुं टाळवुं जोईए। एक्जिक्यूटर साक्षी बनी सके छे, साक्षी तरीके सही करी सके छे, पण इट इज एडवाइजेबल के एक्जिक्यूटर के बेनिफिशियर साक्षी तरीके सही करे नहीं। अने एक्जिक्यूटर साक्षी तरीके सही करे तो चाले, पण बेनिफिशियरे तो क्यारे पण साक्षी तरीके सही करवी जोईए नहीं। बेनिफिशियरे जो साक्षी तरीके सही करी होय तो ये बेनिफिशियर ने ए विल थी हको प्राप्त थता नथी। जो कोई वकीले अंग्रेजी में विल तैयार कर्यु होय अने वसियत करनार ने अंग्रेजी न आवडतु होय अथवा तो जे भाषा में विल करवामां आव्यु होय ते भाषा वसियत करता जाणतो न होय तो जेने तैयार कर्यु होय तेणे वसियत करनारनी पोतानी भाषा में ते विल समजावेलो होवो जोईए। અને એ વિલની નીચે એ વકીલે અથવા તો વિલ કરનારે એ નોંધ કરવી જોઈએ કે મેં વસિયત કરનારની પોતાની ભાષામાં વિલને સમજાવ્યું છે। આ વિલના આવશ્યક એટલે કે કમ્પલસરી જરૂરી ઘટકો હતા। હવે વિલના બીજા ગુણો જોઈએ કે વસિયત કરતા કોણ થઈ શકે, વસિયત કરનારના આવશ્યક ગુણો કયા, તો તે પુખ્ત વયની વ્યક્તિ હોવી જોઈએ, 18 વર્ષથી ઉપરની, સ્થિર સંતુલન માનસિક સ્વસ્થતા ધરાવતી વ્યક્તિ હોવી જોઈએ। મિલકતમાં જે મિલકતનું વસિયત કરતા હોય, વિલ કરતા હોય, તેના કાયદેસર માલિકી હક ધારણ કરતો હોવો જોઈએ। વિલ કરનાર કોઈ પણ દબાણ, બળજબરી, ધાક ધમકી, ઇમોશનલ બ્લેકમેલિંગ કે લાગણીવશ દબાણમાં આવીને વગરનો માણસે વિલ કરેલો હોવો જોઈએ। ગેરરજૂઆત કે ગેરમાર્ગે કે છેતરપિંડીથી દોરાયા વગરનો વ્યક્તિ હોવો જોઈએ। વિલમાં શું ઈરાદો જાહેર કરવામાં આવે છે તે વસિયત કરનારને ખબર હોવી જોઈએ। दारू, कैफी पदार्थ, नशा, बीमारी ने कारण जो व्यक्ति अभान स्थिति में हो तो ये विल करवाने सक्षम गणत नहीं। एटले विल करी सके तेना आ अगत्यना गुणों। हवे विल में कौन बेनिफिशियर थी सके, एना उत्तरदाता उत्तरदान कौन ग्रहण करी सके, ते के विल में सीधी लीटेना वारसदारों પછી એ સગીર કે પુખ્ત વયના હોઈ શકે। વારસદારો ન હોય તેવી વ્યક્તિ પણ વિલના બેનિફિશિયર થઈ શકે છે। આંધળી, બેરી, મૂંગી, ગાંડી, અપંગ કોઈ પણ વ્યક્તિ વિલના બેનિફિશિયર હોઈ શકે છે। માતાના ગર્ભમાં રહેલ ગર્ભસ્થ બાળક પણ વિલના બેનિફિશિયર બની શકે છે। પરદેશમાં રહેતી વ્યક્તિ, વિદેશી નાગરિક, चेरिटेबल शैक्षणिक सामाजिक अने धार्मिक संस्था, विदेशी चेरिटेबल ट्रस्ट, इवन दुश्मन गणाती व्यक्ति पण विलनो बेनिफिशियर होई सके छे। अने आ उपरांत पशु, प्राणी, पक्षी पण विलना बेनिफिशियर होई सके छे। कोई व्यक्तिना जीवन में अने अत्यारे तो बने छे के दीकरानी आंगळी पकड़ीने बदले कूतरानी दोरी पकड़ीने चालवा जवानी फेशन वधारे छे, तो એવા દીકરા દીકરી કરતા પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ધરાવનાર વ્યક્તિઓ પણ ઘણા છે, તો તેઓ આવા પ્રાણીઓને પણ પોતાની મિલકત વારસામાં આપી શકે છે। વિલમાં ઉત્તરદાન ગ્રહીતા કોણ ન થઈ શકે, વિલના બેનિફિશિયર કોણ ન થઈ શકે? જે વ્યક્તિએ વિલમાં સાક્ષી તરીકે સહી કરી હોય તે વિલના બેનિફિશિયર થઈ શકે નહીં। એટલે આપણે જેમ અગાડ કર્યું કે વિલમાં સાક્ષી કરનાર કોણ હોઈ શકે, તો એમાં આપણે સ્પષ્ટ કર્યું કે બેનિફિશિયરે ક્યારે પણ વિલમાં સહી ન કરવી જોઈએ। જો એકવાર બેનિફિશિયરે વિલમાં સહી કરી તો એને એ વિલથી કોઈ હક પ્રાપ્ત થતા નથી।
वसियत करनार नाम अपमृत्यु खून थयुं होय तेवा संजोगोमां खून करनार के खून करवामां मददगारी करनार ने कोई हक प्राप्त थता नथी। आपणे घणा पिक्चरोमां फिल्मोमां जोईए छे के विल बनाव्यो होय तो ए मिलकत प्राप्त करवा माटे एनुं खीन करी नाखे तो ए खून करनार व्यक्ति जाणे खून थवाथी पेली मिलकत बधी एने प्राप्त थई जाय विलनी। પણ કાયદો એમ કહે છે કે વ્યક્તિને વ્યક્તિનું ખૂન કરનાર કે એમાં મદદગારી કરનારને તેવી વ્યક્તિના વિલમાંથી કોઈ હક પ્રાપ્ત થતો નથી। વસિયત કરતા મૃત્યુ પામે તે અગાઉ જો બેનિફિશિયર અથવા ઉત્તરદાન ગ્રહીતા મૃત્યુ પામે તો તેવા ઉત્તરદાન ગ્રહીતાને કોઈ હક પ્રાપ્ત થતા નથી। એટલે વિલ કરનાર પહેલા જો એનો વારસ ગુજરી જાય તો એવા વારસદારને વિલથી હક પ્રાપ્ત થતા નથી। સાક્ષી અને એક્ઝિક્યુટર બેમાં એ તફાવત છે કે સાક્ષીઓને વિલથી કોઈ હક પ્રાપ્ત થતા નથી, પરંતુ એક્ઝિક્યુટર હોય જે વિલમાં અથવા તો વહીવટ કરતા હોય તેવો વિલથી ઉત્તરદાન મેળવવા અયોગ્ય ઠરતા નથી। હવે વિલના આપણે કેટલાક વિશિષ્ટ સંજોગો જોઈએ। વિલ નો મેં જે આપને કીધું કે બહુ એટલો મોટો વિશાળ એનો વિષય છે કે એના પર જ્યારે આપણે જો કરીએ તો આખો દિવસ એની સમજણ લેતા નીકળી જાય, કારણ કે પાવર ઓફ એટર્ની એ એવી વસ્તુ છે કે જે એક મિલકતની પાછળ એક સરખું જ ટિપિકલ બધું હોય। જો 10 મિલકતના પાવર ઓફ એટર્ની કરવામાં આવે તો હું માનું છું ત્યાં સુધી 9 મિલકતના પાવર ઓફ એટર્નીમાં કંઈ બહુ ફેરફાર કરવાનો હોતો નથી। અને સામાન્ય રીતે અમે વકીલો પણ શું કરીએ છીએ કે એક પાવર ઓફ એટર્ની એક મિલકત માટે બનાવ્યો હોય અને બીજી મિલકત માટે બનાવવાનો હોય તો પાવર લેનાર વેચનાર આપનારના નામ અને મિલકત બધીને બાકીની બધી એ જ વસ્તુ એ ટાઈપ કરીને આપી દે તો ચાલ્યા જાય, પરંતુ વિલમાં એ શક્ય નથી। વિલ જો 9માં 10 વ્યક્તિનું વર્લ્ડ કરવામાં આવ્યું હોય તો 9 વ્યક્તિના સંજોગો અલગ હોવાની પૂરી શક્યતા છે, કારણ કે વિલ એ વ્યક્તિગત સંબંધો, વ્યક્તિગત પ્રોપર્ટી, વ્યક્તિગત ઈચ્છાઓના પર આધારિત છે। અને આપણે સૌ જાણીએ છીએ કે દરેક વ્યક્તિની ઈચ્છાઓ, દરેક વ્યક્તિના ઈરાદાઓ અલગ અલગ હોઈ શકે છે। એક ઘરમાં એક છત નીચે રહેનાર 5 વ્યક્તિઓની 5-5 ઈચ્છાઓ, 5-5 ઈરાદાઓ અલગ હોઈ શકે છે। એટલે વિલ માટેની એટલા બધી મોટી જોગવાઈઓ છે કે જેને આપણે વારાફરતી લેવા જઈએ તો એનો કોઈ અંત નથી, પણ જે ખાસ કોમન છે તેને આપણે અહીંયા આજે વિસ્તૃત રીતે જોઈશું। તો વિલના વિશિષ્ટ સંજોગો કયા છે કે હિન્દુ સિવાયની કોઈ પણ વ્યક્તિ હોય એ અપરિણિત પરિસ્થિતિમાં વિલ કરે અને જો પછી એ લગ્ન કરે તો તેવું વિલ આપોઆપ રદબાતલ થઈ જાય છે। હિન્દુએ અપરિણિત સ્થિતિમાં કરેલું વિલ આપોઆપ રદ થતું નથી, પરંતુ હિન્દુ સિવાયની વ્યક્તિએ કરેલું વિલ લગ્ન કરે તો આપોઆપ રદ થઈ જાય છે। હવે આમાં ઘણીવાર એવું બને છે કોઈ કે બહુ મોટી ઉંમરે લગ્ન ન કર્યા હોય અને પોતાની પાછળ વિલ કરે અને સંજોગો બદલાય અને એકાએક એ લગ્ન કરે અને પછી જો એ વિલ ન બદલાવે કે રદ ન કરે અને એ વ્યક્તિ મરી જાય અને જ્યારે અપરિણિત હોય ત્યારે એમ લખ્યું હોય કે મારી બધી મિલકત ફલાણી સંસ્થાને કે ધર્માદો થાય અને વિલ રદ કરવાનું રહી જાય ને એ ગુજરી જાય તો પછી એની પત્ની કે એને બાળકોને એની મિલકતમાંથી કોઈ હક મળતા નથી, કારણ કે પેલું વિલ રદ થયેલું નથી એટલે રદ બાદ એના વિલનો અમલ થાય છે। વસિયત કરતાના વિલની મિલકતમાં તેના કાયદેસરના અને બિનકાયદેસરના તમામ વારસદારોનો, બિનકાયદેસરના બાળકો એટલે અનોરસ બાળકોનો પણ વિલથી હક પ્રાપ્ત થાય છે। વિલ બનાવ્યા પછી વસિયત કરનારે કેટલું જીવવું જોઈએ તે કાયદામાં નિશ્ચિત નથી। વસિયત કર્યા પછી 5 મિનિટમાં ગુજરી જાય, 5 દિવસમાં ગુજરી જાય કે 5 વર્ષે ગુજરી જાય એ કાયદામાં નિશ્ચિત નથી કે વસિયત કર્યા પછી વ્યક્તિએ કેટલી વખત જીવવું જોઈએ। એટલે વિલ કર્યા પછી જો 5 મિનિટમાં બી વ્યક્તિ ગુજરી જાય તો